लेक्चर की शुरुआत अपने प्रार्थना से करीशु। ओ गॉड गाइड मी प्रोटेक्ट मी इल्यूमाइन द लैंप ऑफ माय हार्ट एंड मेक मी अ ब्रिलियंट स्टार थाउ आर द माइटी एंड पावरफुल। हे ईश्वर मेरा मार्गदर्शन कर, मेरी रक्षा कर, मेरे हृदय दीप को प्रदीप कर दे और मुझे एक दैदित्यमान सितारा बना दे। तू शक्तिशाली तथा बलशाली है। गुड मॉर्निंग विद्यार्थी मित्रों, निरंजन स्कूल नी डीएलएस मीन्स डिस्टन्स लर्निंग सीस्टम में तमारू स्वागत छे। तमे लर्निंग विथ म्यूजिक कॉन्सेप्ट साथे छे ए अभ्यास करी रह्या छो। लॉकडाउन नो पीरियड छे अने लॉकडाउन माटे खरेखर कही शकाय के जो विद्यार्थी जे विद्यार्थीओ छे व्यवस्थित सारी रीते अभ्यास करशे एनु खरेखर ए उज्ज्वल भविष्य छे ए बनी शकशे। तो विद्यार्थी मित्रों, आ कोरोना महामारी में खरेखर विद्यार्थीओ शुं करवुं जोईए, तो जेटलो बने एटलो समय छे ए अभ्यास नी अंदर गाळवो जोईए। तमे घरनी बहार निकळी शकता नथी तो घरमां रही अने तमारो स्टडी छे ए सारी रीते करो एवी अमे अपेक्षाओ राखता होय छे। अने धोरण 9ના અને બધા વિદ્યાર્થીઓ માટે છે, તમારો અત્યારે 9માનો લેક્ચર ચાલે છે પણ બધા વિદ્યાર્થીઓ માટે છે એક આપણે સરસ મજાનું બેઝિક ઇંગ્લિશ નું આયોજન કરેલું છે। વિદ્યાર્થી મિત્રો, આ બેઝિક ઇંગ્લિશ ની અંદર ટોટલી છે એ ગ્રામર ના બેઝિક કોન્સેપ્ટ છે એ આપણે ક્લિયર કરાવવાના છે। જે લોકો ખરેખર ઇંગ્લિશ શીખવા માંગતા હોય તો ખરેખર એ આપણા લેક્ચરો જે છે વ્યવસ્થિત ટાઈમસર છે એ જોશે તો એને ખરેખર ઘણી મજા આવશે। કારણ કે ઇંગ્લિશનો જે પાયો છે ને ઘણી વખત તમને ખ્યાલ હોતો નથી, એટલે ઇંગ્લિશ છે તમારું કાચું રહેતું હોય છે, તો એ ખરેખર છે એ આપણે સમજવાનો આપણે પ્રયત્ન કરીએ। તો લેટ્સ સ્ટાર્ટ અવર વર્ક। અમૃતમ તુ વિદ્યા, નિરંજન સ્કૂલ એન્ડ રોલાસર પ્રેઝન્ટ્સ આ યુનિક વે ટુ લર્ન બેઝિક ઇંગ્લિશ। વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરતાં પહેલાં છે ને પહેલાં મારું તમને ઇન્ટ્રોડક્શન આપું। આ ઇંગ્લિશ છે ને હું કેવી રીતે શીખવો ને એના માટે એક થોડીક આપણે શોર્ટ સ્ટોરી છે એ આપણે સ્ટાર્ટ કરીએ છીએ। આ મારું માય હોમ, મારું ઘર છે, મારું ગામડાનું, મારો જ્યાં મારી એ બાળપણ, જ્યાં એ મારું કમ્પ્લીટ થયું એ જગ્યા કૃષ્ણકુંજ, અમારું ધાવાગીર છે એનું ગામડાનું મારું ઘર છે અને એનો આ ઇનસાઇડ એ ફોટોસ છે। ખરેખર અમે એ અહીંયા નાનપણની અંદર ખૂબ જ અમે સારી રીતે છે અહીંયા એ રહેલા છે અને એ દિવસો હજી પણ અમને ખરેખર યાદ આવે છે, કારણ કે આપણું બાળપણ છે ને એ તો આપણા ગોલ્ડન ડેઝ હોય અને એ ખરેખર હંમેશા યાદ રહેતા જ હોય છે। એટલે અહીંયા છે ને એ અમે ખરેખર રમતા, ભણતા, ઝઘડતા આવો બધો નાનપણનો સમય છે અમે અહીંયા પસાર કરેલો છે। પહેલાં થોડુંક નડિયાવાળું ઘર હતું પણ પછી ધીમે ધીમે પપ્પાએ કમ્પ્લીટ કરીને આવું સરસ મજાનું ઘર અમારા માટે એ બનાવ્યું છે। તો આ મારા ઘરનો એ તમને ફોટોસ છે એ મેં તમને ઇન્ક્લુડ કર્યો, ખ્યાલ આવે કે એ અમે ક્યાં રહેતા હતા એ બાબત છે એનો આપણે ખ્યાલ કરી શકીએ। અને આ છે ને એ મારી ફાર્મ છે, બધા વિદ્યાર્થીઓએ આ જોયેલું જ હશે કારણ કે જ્યારે આપણે પ્રવાસમાં જતા હોઈએ છીએ ત્યારે આપણે વાળીએ આપણી બરાબર બગીચો, મેંગો ફાર્મ આપણું બરાબર, ને અત્યારે કેરીની સિઝન પણ ચાલે છે અને તમે બધા કેરી પણ ખાતા હશો અને સરસ મજાનો એ બગીચો છે એનું આ દ્રશ્ય છે બરાબર। અને સામેનો જે આ બગીચો દેખાય છે ને આ વાર તાર છે ને એની સામેનો આ બગીચો મેં વાવેલો છે જ્યારે મેં કોલેજનું વર્ષ કમ્પ્લીટ કર્યું ને પછી એ પપ્પાએ કીધું કે બેટા આપણે થોડુંક કરવાનું રહેશે ત્યારે એ કમ્પ્લીટલી છે બગીચો છે મેં વાવેલો છે એટલે એ મારી યાદી પણ છે અને ખરેખર એ વેકેશનના સમયમાં છે એ ઘણી એ કામ કરવાની પણ મજા આવતી। ખેતર બતાવવાનું કારણ એ છે કે અમે જ્યારે અહીંયા રાજકોટ ભણતા ને ત્યારે ઘરે જઈને એટલે પપ્પા છે ને અમને કોદાળી આપીને કહેતા કે આ શેઢો છે ને ભાઈ તારે ખોદવાનો છે અને એમાં કામ કરવાનું છે અને કામ કરતા કરતા છે ને એ આંગળીઓમાં ફોલા પડી જતા અને ત્યારે એમ થતું કે આના કરતાં રાજકોટમાં સારી રીતે ભણવું સારું। એટલે અમે છે ને હું ને પ્રકાશ સર ને મારા સિસ્ટર પ્રજ્ઞાબેન છે ને સારી રીતે અમે ભણી શક્યા। અને વિદ્યાર્થી મિત્રો, એજ્યુકેશન છે ને એ મસ્ટ બી નેસેસરી, ભણતર છે એ ઘણું અગત્યનું છે। કોઈ પણ ક્ષેત્રમાં તમે જશો ત્યાં એજ્યુકેશન વગર છે એ આગળ કંઈ જ શક્ય નથી,
તો ખરેખર એ બાબત છે એનું મને અત્યારે યાદ પણ છે, અને હું તમને મારી જે સ્ટોરી છે એ તમારી સમક્ષ મૂકું છું. અને આ સામે જે ધાર દેખાય છે ને એ અમારી મુંડાની ધાર તરીકે ઓળખાય છે, અને અહીંયાથી તમે આખું અમારું ગામનું છે ને અદ્ભુત દ્રશ્ય છે જોઈ શકો. ગ્રીનરી ટોટલી છે, બગીચાઓ છે, ઝાડ જ છે. અને ખરેખર છે એ ઉનાળો હોય, શિયાળો હોય કે ચોમાસું હોય, રહેવાની છે ખૂબ જ મજા આવે. પણ ખરેખર એ બધા ગોલ્ડન ડેઝ છે એ હવે અમે માણી શકતા નથી, કારણ કે રાજકોટની અમારી સ્કૂલની જવાબદારી હોવાથી એ કોરોનાના આ પ્રભાવિતમાં પણ અમે જઈ શક્યા નથી, બરાબર. પણ એ અમારી સ્કૂલ પ્રત્યેની જવાબદારી હોવાથી અમે અત્યારે એ 10મા અને 12મા ધોરણ છે એનું આપણે વ્યવસ્થિત વર્ક છે એ સારી રીતે આપણે કરીએ છીએ. ઓકે, તો લેટ્સ સ્ટાર્ટ અનધર. આ છે ને ભાઈ મારી પ્રાઇમરી સ્કૂલ છે, અહીંયા મારું બાળપણ છે ને, સ્કૂલિંગ. વિદ્યાર્થી મિત્રો, એક્ઝેક્ટલી હું તમને એરો છે એરો દ્વારા બતાવું છું. આ જે છે ને મારો ક્લાસ હતો, મને યાદ છે હજી, બરાબર. પહેલાં સ્ટાર્ટિંગમાં આ બાજુની બિલ્ડિંગના ક્લાસ હતા, પછી છેલ્લો ક્લાસ આ ક્લાસમાં હું ભણ્યો છું એ મને મેમરી યાદ છે. અહીંયા છે અમારે ખરેખર ત્યારે વચ્ચે છે ઝંડો હતો, અને અત્યારે છે ઝંડાનો પાઇપ છે એ બીજે એડજસ્ટ કરેલો છે. બાજુમાં છે આખું નવું બિલ્ડિંગ છે, આ ગેટ પહેલાંનું તો હમણાં નવો બનાવ્યો છે. ખરેખર એ અદ્ભુત સ્કૂલ છે, અને ખરેખર પ્રાઇમરી મારું 1 થી 7 ધોરણ છે ને આ સ્કૂલની અંદર વીતું છે. વિદ્યાર્થી મિત્રો, અહીંથી છે ને એ સ્ટોરી સ્ટાર્ટ થશે ઇંગ્લિશ ભણવાની. જ્યારે અમારું 1થી મારું જે 4 ધોરણનું એજ્યુકેશન હતું ને એ અમારા જ્યોતિબેન કરીને હતા, સરસ મજાનો એની પાસેથી અમે અભ્યાસ કર્યો છે. પછી 5, 6, 7 છે અમારા ટાંક સાહેબ એના જ હસબન્ડ એની પાસે અમે ભણ્યા છે, અને ખરેખર અદ્ભુત એની પાસેથી છે એમને ભણવા મળતું. અને 2 હસબન્ડ એન્ડ વાઈફ છે એ ખરેખર મારું આ એજ્યુકેશન ઘડતર માટે ખરેખર એને ઘણું બધું મને એ પ્રોવાઈડ કર્યું છે, તો એનો હું આ તકે ખૂબ ખૂબ આભાર માનું છું. કારણ કે અત્યારે હું તમારી સમક્ષ જે બોલી રહ્યો છું ને એ ખરેખર મને એ શીખવામાં છે એનો ખરેખર ખૂબ જ સારો એવો એ ફાળો રહેલો છે. જ્યારે મેં 7માનું રિઝલ્ટ આવ્યું ને એટલે અમારે બાજુની જ પાછું વંડી ઠેકીને બાજુમાં જ છે ને એ હાઈસ્કૂલ હતી, એને આપણે સેકન્ડરી તરીકે ઓળખી શકાય. એટલે મેં અમારા સરને પૂછ્યું, સાહેબ હવે તો આ સ્કૂલમાંથી અમારે બાજુની સ્કૂલમાં જવાનું છે અને હાઈસ્કૂલની અંદર જવાનું છે, એટલે બધાને ઉત્સાહ હોય કે હાલો પ્રાથમિકમાંથી હાઈસ્કૂલમાં. પહેલાં અત્યારે 8મું ધોરણ છે ને અમારે હાઈસ્કૂલ ગણાતું, એટલે ત્યાં છે જવાનું થયું. એટલે મેં પહેલો પ્રશ્ન સરને પૂછ્યો કે સાહેબ કેવી મજા આવશે, અહીંયા આવી જ મજા આવશે ને? એ કે આવશે, પણ એક પ્રશ્ન તમારે રહેશે. શું? એ કે એક અંગ્રેજી નામનો વિષય છે ને એ નવો આવશે. જો વિદ્યાર્થી મિત્રો, તમે જાણો કે રોલા સાહેબ છે ને 1 થી 7ની અંદર ABCD પણ ભણ્યા નહોતા. ભાઈ અમારા ગામડામાં 1 થી 7 ધોરણમાં અમારે ABCD પણ ભણવાની નહોતી. કોઈ ઇંગ્લિશનો એક શબ્દ આવતો નહીં, એનું કોઈ પાઠ્યપુસ્તક પણ ન આવતું. એ સમયની વાત કરું છું, અત્યારે તો LKG HKGમાં આપણે ABCD ભણાવીએ છીએ ભાઈ, પણ ત્યારે જ્યારે હું ભણતો ત્યારની વાત કરું છું, 88-89ની વાત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ત્યારે એ મને મારા સર એમ કીધું કે ભાઈ અંગ્રેજી નામનો એક વિષય આવે છે. એટલે મને એમ થયું કંઈક હશે અઘરો વિશે. એટલે પછી મેં સાહેબને પૂછ્યું કે સાહેબ એ વિશે કોણ લે, આપણે ત્યાં ક્યાં સાહેબ લે છે? કે ચંદુ સાહેબ કરીને છે. એટલે મેં ગામમાં 2-3 જણાને પૂછ્યું કે આપણે બોલા ચંદુ સાહેબ ક્યાં રહે છે? તો એ કે ભાઈ એ તો અહીંયા આપણે રહે છે, પણ વેકેશન હોય ત્યારે એના વતન વયા જતા હોય છે, પોતે સુપડીના છે. એટલે એટલે મેં કીધું ના ના, તો કંઈક તો આપણે કરવું જોઈશે. તો પછી એના માટે મેં ખરેખર એક ચોપડી લીધી. ચોપડી એની ટેક્સ્ટબુક છે, અમારે તો શું છે કિરિયાણાની દુકાન હોય એમાં બધું મળતું હોય, સ્ટેશનરી તો ગામડામાં હોય નહીં. એટલે ત્યાં જઈને એ લીધું. પછી મારી રીતે એના એ ટૂંકમાં એના જે ABCD ને એ બધું છે, પછી એની આખી બારાક્ષરી છે અને બધું છે એ શીખવાનું બધું આખું કમ્પ્લીટલી સાહિત્ય લીધું. ભાઈ ઇંગ્લિશ માટે હું જરૂરી છે બધું લીધું. મારી રીતે મેં પ્રયત્ન કરતો ગયો, પણ એમાં ઘણી વખત કન્ફ્યુઝન થતી. એટલે મેં ચંદુ સાહેબને કીધું કે સાહેબ મારે ઇંગ્લિશ શીખવું છે. એટલે ચંદુ સાહેબ કે ભાઈ તું આ પહેલો વ્યક્તિ છો કે જે 7મા ધોરણમાંથી રિઝલ્ટ આવીને ડાયરેક્ટ સીધો મારી પાસે આવ્યો કે ભાઈ ઇંગ્લિશ શીખવું છે. એટલે મારી ધગસ જોઈને કીધું કાંઈ વાંધો નહીં બેટા, આપણે વેકેશન છે આપણે અહીંયા ગાળીશું. અને મારા 2 મિત્રો સાથે છે અમે એ સ્ટાર્ટ કરી દીધું ઇંગ્લિશ શીખવાનું સર પાસે. ખરેખર એ 2 મહિનાના ગાળામાં છે ને અમને સરે ખરેખર એટલું અદ્ભુત ઇંગ્લિશ ભણાવ્યું છે ને એ હજી મને યાદ છે. અમને ટોટલી બધા ટેન્સ છે ને એને સમજાવી દીધા હતા, કાળ સુધીનું બધું કમ્પ્લીટ કરાવી દીધું, કેમ નામ લખવા, કેમ શહેરના નામ બને, બધું છે એ અમને કમ્પ્લીટ કરાવી દીધું. પણ એના માટે ખરેખર જો
આઠમા ધોરણથી ઇંગ્લિશ આવતું અને હું શીખી શક્યો અને ખરેખર એ ઇંગ્લિશ છે એ અમને ખરેખર ભણવાની ખૂબ જ મજા આવતી અને એ ઇંગ્લિશ માટેની જે જ્યાં ભણ્યો છું એ સ્કૂલ મારી માય સેકન્ડરી સ્કૂલ હાઈસ્કૂલ ધોરણ આઠ સુધી ધોરણ આઠનો અભ્યાસ મેં આ સ્કૂલની અંદર કર્યો પછી નવ દસ છે ગોંડલ ગુરુકુળ અને અગિયાર બાર એ બધું રાજકોટની અંદર પછી આપણે એની સ્ટોરી કરશું ગુરુકુળની પણ મારો ઇતિહાસ ઘણો એ બહુ જ્વલંત છે પણ અત્યારે એ મારું આ બાળપણ છે એ આઠ ધોરણ સુધી વિનય મંદિર ધાવાગીર એ અમારી હાઈસ્કૂલ અને ખરેખર અહીંયા ઘણી બધી બાબતો અહીંથી મને છે એ પૂછવામાં આવ્યું ત્યારે મેં આંગળી ઊંચી કરીને કર્યું કે શું બનવું છે તમારે ત્યારે મેં જવાબ આપ્યો તો મારે શિક્ષક બનવું છે અને ખરેખર એ શિક્ષક તરીકે છે અમે બની પણ શક્યા અને ખરેખર આનો આનંદ પણ અને મિત્રો હજી મને બી યાદ છે કે ધોરણ આઠમાં હું ભણતો ત્યારે શારીરિક શિક્ષણ અને ચિત્રકામના લેક્ચર છે ને સર મને આપી દેતા કારણ કે એ આપણી એક મોનિટર તરીકેની છાપ હતી અને સરસ રીતે આપણે એ એક્સપ્લેન કરી શકતા હતા એટલે આ બે વિષયો છે સર મને સોંપી દેતા અને એ વિષયો છે એ હું ત્યારથી એક્સપ્લેન કરતો તો અહીંથી છે મને ઘણું બધું જ્ઞાન મળ્યું અને આ જે ઇંગ્લિશ છે ને એ અત્યારે હું તમને ભણાવી રહ્યો છું એ અમારા ચંદુ સરના આધારે ભણાવી રહ્યો છું અને એ પરથી છે અમને ઘણું એ જાણવા મળ્યું ત્યારબાદ અમારા ગોંડલ ગુરુકુળ બીએપીએસ સ્વામિનારાયણ મંદિરની સામે જ આવેલું ગોંડલ ગુરુકુળ છે એના અમારા પંડ્યા સાહેબ અને રાજેન્દ્ર સર છે એની પાસેથી પણ સરસ મજાનું છે ઘણી અંગ્રેજી છે એ શીખવાનો અમને મોકો મળ્યો અને ખરેખર અદ્ભુત અંગ્રેજી છે એની પાસેથી શીખી શક્યા ત્યારબાદ અગિયાર બાર છે એ રાજકોટ આવવાનું થયું રાજકોટમાં ઈડી પુરોહિત સર છે એની પાસેથી ઇંગ્લિશનો ખજાનો છે કારણ કે એની પાસેથી ગ્રામરના ડીપમાં નિયમો અને નાની નાની ઘણી બાબતો છે એની પાસેથી શીખવા મળી વર્લ્ડનો નાનામાં નાનો સ્પેલિંગ અને વર્લ્ડનો મોટા મોટા સ્પેલિંગ છે એના વિશે પણ એ અમને માહિતગાર કર્યા અને આવી તો ઘણી બાબતો છે એની પાસેથી શીખવા મળી ત્યારબાદ કોલેજની અંદર છે એ અમારા અજય મહેતા સર રવેશિયા સર કિંગર સર આ બધા સર પાસેથી છે એ ખૂબ જ સારું એવું ઇંગ્લિશ છે અમે સારી રીતે શીખી શક્યા તો ખરેખર ઇંગ્લિશ છે ને એ અદ્ભુત ભાષા છે જો તમને એમાં રસ જાગે ને તો આવડી જ જાય પણ ખરેખર એ મને ભણાવવા માટે એ ખરેખર ભણાવવાની ખૂબ જ આમાં મજા આવે છે એટલે ઇંગ્લિશ એક વિષય છે એ એક હું મારા એક શોખથી કે વિદ્યાર્થીઓને છે એ આખું બેઝિક ઇંગ્લિશ જો વ્યવસ્થિત શીખવામાં આવે તો ઇંગ્લિશ આવડી જ જાય અને જે રીતે હું ઇંગ્લિશ શીખી શકું એવું જ ઇંગ્લિશ છે તમે શીખો જે રીતથી તો ખરેખર છે એ તમને ફટાફટ ઇંગ્લિશ આવડી શકે તો એના માટે આપણે ઇંગ્લિશ શીખવાનું સ્ટાર્ટ કરીશું તો લેટ્સ સ્ટાર્ટ તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો કોઈ પણ આપણે લેંગ્વેજ શીખવી હોય ને બીજી લેંગ્વેજ ઇંગ્લિશ છે ને આપણે ઇન્ટરનેશનલ લેંગ્વેજ તરીકે ઓળખાય છે જોકે હવે તો જરૂરી થઈ ગયું છે પણ એ પહેલાં આપણી માતૃભાષા છે આપણે શીખવી જોઈએ આપણી માતૃભાષા એટલે આપણી ગુજરાતી બરાબર અને એ ગુજરાતી છે ને એ આપણે એ જ્યારે શીખા હોય ને ત્યારે સૌપ્રથમ આપણે શું શીખા હોય કોઈને ખ્યાલ છે ઊંચી આંગળી કરશે ગુજરાતી સૌપ્રથમ આપણે શીખતા હોય ત્યારે આપણે પહેલાં શું શીખવાડવામાં આવે ઓહ યસ યશુભાઈ છે ને ઊંચી આંગળી કરે છે કેવા માગે છે સર હા યશુભાઈ તમારી વાત તો સાચી છે કે સાહેબ આપણે ક ખ ગ ને ઉભેણા પણ આ ક ખ ગ ને શું કહેવાય ખબર છે કોઈને ઓકે ગર્લ્સમાંથી છે અમીષાબેન જવાબ આવે કે સાહેબ આ ક ખ ગ છે ને એના મૂળાક્ષરો કહેવાય અને આ કેટલા મૂળાક્ષરો છે એનો કોઈને ખ્યાલ છે એનીબડી એલ્સ ઓકે સુનિલભાઈ યસ તમારો જવાબ સાચો છે 48 મૂળાક્ષરોની સંખ્યા છે 48 છે ટોટલ પણ એ બે ભાગમાં વેચાયેલા છે પેલા ક ખ ગ એને શું કહેવાય કોઈને ખબર છે યસ એનીબડી ઓકે ધારાબેન ક ખ ગ છે એને શું કહેવાય વ્યંજન સરસ અને કેટલા છે કોઈને ખ્યાલ છે ઓકે ધારાબેન તમે જ બોલશો યસ તમારો જવાબ સાચો છે 36 ઓકે ત્યારબાદ એની નીચે જે આપેલા હોય છે એને શું કહેવાય તો કે ભાઈ યસ કોણ બોલશે તો મિતભાઈ છે ઊભા થયા છે મિતભાઈ બોલો જેને શું કહેવાય હા એને શું કહેવાય છે સ્વર કહેવાય છે સરસ મિતભાઈ તમારો જવાબ બિલકુલ સાચો અને કેટલા હોય છે તો એ તો સાહેબ બાદબાકી કરીને ખબર પડી જાય 48માં 36 જાય કેટલા વધે 12 વધે બરાબર ઓકે તો એ તમારે 12 સ્વર છે એ ક્યાં ક્યાં તો અ આ ઈ એ તમે જાણો છો તો સ્વર એ 12 છે
થી અહા સુધી બરાબર, અને વ્યંજન છે 36 છે ક ખ ગ થી જ્ઞ સુધી, આ આપણી ગુજરાતી ભાષાથી માતૃભાષા. હવે આપણે ઇંગ્લિશ તરફ છે પ્રયાણ કરીશું, ઇન્ટરનેશનલ લેંગ્વેજ. તો ઇંગ્લિશ છે એ શીખવા માટે આપણે પહેલાં શું શીખાય? હા રાજભાઈ, ઊંચી આંગળી કરી, રાજભાઈ આપણે શું શીખાય? જય સ્વામિનારાયણ. રાજભાઈ બોલો જી, તમારો જવાબ શું છે? રાજભાઈ એમ કે છે કે સાહેબ આપણે ABCD શીખા. વાત તમારી સાચી છે, ABCD થી જ ઇંગ્લિશ ચાલુ થાય. અને રોલા સાહેબ છે એ તો ABCD 8મા ધોરણમાં ભણ્યા હતા ભાઈ, તો એ અત્યારે ઇંગ્લિશ છે સારી રીતે એને આવડે છે. એનું કારણ છે કે અમને બેઝિક ઇંગ્લિશ છે બેસ્ટ એ અમને કરાવવામાં આવ્યું હતું ચંદુ સાહેબે, અને એ અમે 1.5 મહિનામાં વ્યવસ્થિત અમે ભણી શક્યા. અને એવું જ ઇંગ્લિશ છે ને મારે તમને ભણાવવું છે 1.5 મહિનાની અંદર, અને ગેરંટીથી કહું છું કે તમને ઇંગ્લિશ આવડી જશે. ઓકે, તો ખરેખર એ આપણે આગળ છે એ ઇંગ્લિશ માટે ABCD, તો એ ABCDને શું કહેવાય? યસ, એનીબડી ટેલ્સ? ઓકે ભાઈ, અમારી બાજુવાળા ભાઈ શ્યામભાઈ છે એ ખાસ કહે છે. હમણાં કોરોનામાં બહુ રહીમાં આવો ભાઈ, તમે ઘણી વખત છે જોવા મળતું, અને ખરેખર હવે તમે અભ્યાસમાં લાગી જાજો. શ્યામભાઈ એમ કહે છે સાહેબ એને આલ્ફાબેટ્સ કહેવાય, સરસ. અને એના લેટર્સ કોઈને ખબર છે? બધાને ખબર છે. ઓહ સરસ, તમારો જવાબ બિલકુલ સાચો, 26 લેટર્સ ઇન આલ્ફાબેટ્સ. ઓકે, હવે તમારે મને જવાબ આપવાનો છે આ સ્વર છે ને એ સ્વર કેટલા, અને સ્વરને ઇંગ્લિશમાં શું કહેવાય? ઓકે, કૃષ્ણાબેન જવાબ આપશે. ઓકે, ઊંચી આંગળી કરી છે, તમારે જવાબ આપવો પડશે. તો ભાઈ સ્વરને શું કહેવાય? ઓકે, તમારો જવાબ સાચો છે, વોવેલ્સ કહેવાય. અને કેટલા હોય છે? 5 આંગળીમાં ભાઈ હાથની ભાઈ આંગળીઓ કેટલી હોય છે એક હાથની? તો 5. યસ, તો યાદ રહી ગયું. તો વોવેલ્સ છે એ 5 છે, 5 વોવેલ્સ ઇન આલ્ફાબેટ્સ. અને ક્યાં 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 છે એ તમારે બધાને બોલવાના છે અને બધાને આવડે જ છે. ચાલો બધા એક અવાજમાં બોલશે, ક્યાં વોવેલ્સ છે? એ, ઈ, આઈ, ઓ, યુ. સરસ, એ, ઈ, આઈ, ઓ, યુ. ઓકે, હવે સ્વર સમજ્યા પછી વ્યંજન સમજીએ. તો વ્યંજન કેટલા થાય? તો ભાઈ 26માંથી 5 જાય તો વધે કેટલા? 21. તો એને વ્યંજનને ઇંગ્લિશમાં શું કહેવાય? તો આયુષીબેન છે એ કહેવા માગે છે, યસ તમારો જવાબ બિલકુલ સાચો, કોન્સોનન્ટ્સ કહેવાય છે. અને કેટલા છે? 21. આના સિવાય ABCD આખી છે એમાંથી આ કાઢી નાખો, એટલે BCD થી Z સુધી છે બધા એક કોન્સોનન્ટ છે. તો આટલું આપણે સમજ્યા પછી આપણે હવે છે ને એક સરસ મજાનો ક્વેશ્ચન તરફ જઈ રહ્યા છે, જે ખરેખર ઘણા વિદ્યાર્થીઓ કોલેજ કાળ સુધી પણ એ સમજી શક્યા હોતા નથી. ઘણાને છે એ ઇંગ્લિશ આવડતું હોય છતાં પણ અમુક બાબત છે એનાથી ખ્યાલ હોતો નથી. તો આ એક બાબત છે એના તરફ હું ધ્યાન ખેંચવા માગું છું કે ખરેખર આ સ્વર અને વ્યંજન આપણે ભણ્યા કે ભાઈ આ 5 સ્વર છે, 21 વ્યંજન છે. તો આ સ્વર છે ને વોવેલ્સ, એ વોવેલ્સનો યુઝિસ શું છે, ઉપયોગ શું છે એના વિશે આપણે સમજીએ. તો મારો પહેલો પ્રશ્ન છે, સ્વર શું કામ કરે છે? રમવાનું, જમવાનું, ગીત ગાવાનું? ના ભાઈ, સ્વર છે ને એ શબ્દ બનાવવાનું કામ કરે છે, મેકિંગ ધ વર્ડ્સ, શબ્દ બનાવવાનું કામ કરે છે. ઓકે, તો એનો આન્સર છે સ્વર શબ્દ બનાવવાનું કામ કરે છે. ઓકે, તો આગળ મારો બીજો પ્રશ્ન છે, ગુજરાતી ભાષામાં સ્વરનો ઉપયોગ કેવી રીતે થાય? ભાઈ ગુજરાતી આપણી ભાષા છે ને, પહેલાં એના વિશે આપણે સ્વર સમજીએ પછી ઇંગ્લિશમાં સમજીએ. તો ભાઈ ગુજરાતી ભાષાનો સ્વર છે ને એનો ઉપયોગ બોલવામાં થાય ને લખવામાં થાય, બે રીતે. આપણે બોલીએ ને ત્યારે સ્વર આવે, અને લખીએ ને ત્યારે સ્વર આવે. તો કેવી રીતે બોલવામાં થાય ને લખવામાં થાય આપણે સમજીએ. તો ભાઈ આપણે બે નામ છે આપણે બોયઝના આપણે પસંદ કર્યા છે, પારસ અને યસુ. તો આપણે પારસમાં પા બોલીએ ને, પા એટલે આપણે ઓલું અમિતાભ બચ્ચનનું પિક્ચર નહીં હો, પા પા, બરાબર, પા એટલે આ બોલાય. પારસમાં પા બોલો એટલે આ આવે, ર બોલો એટલે અ આવે, શ બોલો એટલે અ આવે, પારસ. તો આમાં સ્વર છે ને એ બોલાવવામાં ઉપયોગ થયો, પા બોલો એટલે આ ઓટોમેટિકલી બોલાય. યશુ, ય બોલો તો અ આવે, શું ઉ આવે. તો ખાસ યાદ રાખજો
કે એવી રીતે આપણે ઘણા બધા નામ છે એ આપણે કહી શકીએ. ધારા બોલીએ તો ધારા આ આ, બરોબર. તૃષા તો ત્રુ અને આ એવા શબ્દો આવશે, બરોબર. સુનિલ બોલીએ તો ઉ પછી નીમાં ઈ લમાં અ, બરોબર. રાજ આ અને અ આવે, રાજ. તો આ બધા એ સ્વર છે બોલવામાં ઉપયોગ થાય છે. લખવામાં પ્રત્યક્ષ કેટલા દેખાય છે જો, તો પ્રત્યક્ષ આપણે ગર્લ્સમાં આયુષીબેન છે, અમીષાબેન છે, તો આયુષીમાં આ છે ને એ પ્રત્યક્ષ દેખાણો જો, અને અ છે અમીષામાં અ છે એ પ્રત્યક્ષ દેખાણો, એટલે પ્રત્યક્ષ લખાય કરો, બરોબર. પાછું યુ છે એમાં તો ઉ આવ્યો એ બોલાય, શી છે એમાં ઈ આવ્યો તો એ બોલાય, મી છે એમાં ઈ આવ્યો એ બોલાય, શામાં આ છે એ બોલાય, બરોબર. તો આ બધા છે એના નામ, એ તમારે ખાસ યાદ રાખવાના છે. તો આ બે ડિફરન્સ છે તમને ખબર હોવી જોઈએ. હવે આપણે ઇંગ્લિશ તરફ જઈએ છીએ. તો ઇંગ્લિશની અંદર છે એ અંગ્રેજી ભાષામાં સ્વરનો ઉપયોગ કેવી રીતે થાય, તો ભાઈ અંગ્રેજી ભાષામાં સ્વરનો ઉપયોગ છે ને માત્ર લખવામાં જ થયો, બોલવામાં ક્યાંય આવતું નથી. બોલવાની તો ભાષા આપણી ગુજરાતી હોય છે ભાઈ, એટલે આપણે ગુજરાતી ઉપર ગર્વ છે. ઓકે, તો ગુજરાતી ભાષામાં સ્વરનો ઉપયોગ માત્ર લખવામાં થાય છે, લખાય છે. તો કેવી રીતે લખાય છે એ આપણે સમજીએ. તો એના માટે આપણે ઉદાહરણો છે સ્વરનો લખવામાં ઉપયોગ કેવી રીતે થાય છે. તો સ્વરના બધા જો ભાઈ, આ બધા એ ફોર એપોલ ને બી ફોર બોય, બરોબર, જી ફોર ગર્લ ને યુ ફોર અમરેલા, આ બધું આપણે એબીસીડી ભણતા ત્યારે આપણા મેડમ્સ બધા આપણે સમજાવતા. તો એપલમાં બે કલર કરેલા છે એ સ્વર છે એન ઈ, બોયમાં ઓ છે કલર કરેલો, ગર્લમાં જી આઈ છે, અમરેલામાં પાછા ત્રણ છે, યુ છે, ઈ છે ને એ છે. તો ભાઈ સ્વર છે ને એ સ્વર વગર કોઈ દિવસ શબ્દ ન બોલે. તમે ગુજરાતીનો કોઈ પણ શબ્દ તમે બોલો ને તો એ કાં બોલવામાં આવે ને કાં લખવામાં સ્વર આવે આવે ને આવે જ. જ્યારે ઇંગ્લિશમાં આ જ નિયમ લાગુ પડે કે ભાઈ સ્વર વગર કોઈ દી શબ્દ શક્ય નથી. ઇંગ્લિશનો કોઈ પણ શબ્દ હોય ને એમાં સ્વર આવે આવે ને આવે. તો વિદ્યાર્થી મિત્રો, હું તમને એક પ્રશ્ન પૂછું છું, તમે એવો કોઈ શબ્દ જોયો છે કે એ એ ઈ આઈ ઓ યુ વગર બન્યો હોય? એનીબડી નોઝ? કોઈ જાણે છે? ઓકે, કોઈ જાણતો નથી. ખરેખર આ તમને ખબર હોવી જોઈએ કે એવા ઘણા બધા શબ્દો છે ને એ આઈ એ ઈ આઈ ઓ યુ વગર બને. જો ભાઈ, એ પહેલી વાત કે સ્વર વગર શબ્દ બને જ નહીં, પણ છતાંય અમુક શબ્દો બન્યા છે. એનું કારણ શું છે એ પછી હું સમજાવું છું. તમે કોઈ પણ સ્પેલિંગ બોક્સ લ્યો, બરોબર, પછી ઓક્સ લ્યો, બરોબર, એ ફોર એપલ, બી ફોર બોય, સી ફોર કેટ, કેટમાં સી એ ટી, ડી ફોર ડોગ, ડી ઓ આવે, બરોબર. બધા તમે સ્પેલિંગ જુઓ તો એમાં તમારે સ્વર એ ઈ આઈ ઓ યુ વોવેલ્સ એ ઈ આઈ ઓ યુ આવે આવે અને આવે જ. પણ એવા કઈ શબ્દો તમારા ધ્યાનમાં છે કે આ પાંચ પરમેશ્વર વગર પણ બનતા હોય? પાંચ પરમેશ્વર એટલે એ ઈ આઈ ઓ યુ વગર પણ બનતા હોય? ઓકે, મારા ધ્યાનમાં છે, હું તમને આ એક નવીન બાબત છે એ સમજાવવા જઈ રહ્યો છું. તો ક્યાંક શબ્દો છે, તો બધા શબ્દો છે એ ધ્યાનથી સાંભળો. માય, મારું, સ્કાય, આકાશ, ક્રાય, રડવું, વાય, શા માટે, બાય, વડે, ટ્રાય, જે તમે ન કરી, બરોબર. આ બધા શબ્દોમાં ક્યાંય જુઓ જી એ ઈ આઈ ઓ યુ છે? નથી, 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 નથી. તો પણ આ બધામાં કોમન શબ્દ કોણ છે ખબર છે? વાય છે. કોણ છે? વાય. એટલે આ પાંચ પરમેશ્વર એ ઈ આઈ ઓ યુ જ્યારે કામમાં ન આવે ને ત્યારે વાય કામમાં આવે. એટલે વાયને આપણે ઇંગ્લિશમાં અર્ધસ્વર તરીકે ઓળખીએ છીએ, હાફ વોવેલ્સ તરીકે આપણે ઓળખીએ છીએ. તો આજનો આપણો આ લેક્ચર આપણે પૂરો કરીએ છીએ. આવતીકાલે સરસ મજાના એ બીજા લેક્ચરો દ્વારા એ સેકન્ડ લેક્ચરમાં આપણે ઘણું બધું છે એ આપણે સમજશું. તો આજે આપણે આપણું આ વર્ક પૂરું કરીએ છીએ. નમસ્કાર, અસ્તુ, હેવ એ નાઇસ ડે.